ઉનાળાની ગરમીમાં કેરીના સ્વાદ સાથે બનેલો આ મઠો જો એકવાર ઘરે બનાવશો તો બજારમાંથી ક્યારેય નહીં લેવો પડે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગરમીઓનો સ્પેશિયલ મેંગો મઠો કે પછી મેંગો શિખંડની રેસીપી. આ મઠો આપણે ઘરના દહીંમાંથી જ બનાવશું, તો ઘરે દહીં જમાવવાની રીતની સાથે મઠા માટે દહીં અને કેરીનું પરફેક્ટ માપ કેટલું લેવું કે જેનાથી આપણો મઠો એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો ટેસ્ટી બને. તો એકદમ ટેસ્ટી મીઠાઈવાળાની દુકાન જેવો પરફેક્ટ મેંગો મઠો ઘરે બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે નેહા કુકબુક ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલા જોવા માટે. ઘરના દહીંમાંથી એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો ટેસ્ટી મેંગો મઠો બનાવવા માટે મેં સૌથી પહેલાં જાડા તળિયાવાળા વાસણમાં 1 લિટર જેટલું દૂધ લીધેલું છે. 1 લિટર દૂધમાંથી લગભગ 500 ગ્રામ જેટલો મેંગો મઠો બને છે, જેને તમે 4 થી 5 વ્યક્તિને સર્વ કરી શકો છો. તો છે ને એકદમ સહેલું માપ, 1 લિટર દૂધમાંથી 500 ગ્રામ જેટલો શ્રીખંડ. હવે ગેસની ફ્લેમ હાઈ કરીને દૂધમાં એક બોઇલ આવવા દઈએ. તો આપણો દૂધમાં એક બોઇલ આવી ગયો છે. હવે ચમચાની મદદથી આ રીતે દૂધને હલાવતા જઈને 5 મિનિટ માટે બોઇલ કરી લઈએ. દૂધને આ રીતે બોઇલ કરવાથી તેમાં જે વોટર કન્ટેન્ટ એટલે કે પાણીનો ભાગ હોય છે તે બળી જાય છે અને જેને લીધે આપણું દહીં એકદમ ઘાટું થાય છે. અને હા, આ સમયે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી અને દૂધને સતત હલાવતા રહેવું જેથી તે પેનના તળિયે ચોટે નહીં. જો તમે દૂધમાંથી મલાઈનો ભાગ કાઢી નાખ્યો હોય કે પછી ઘરે લો ફેટનું દૂધ લેતા હોય તો દૂધ ઉકાળતી વખતે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દેજો. તમારો મઠા માટેનું દહીં એકદમ ઘાટું જામશે. તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું દૂધ એકદમ સારી રીતે ઉકળીને ઘાટું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને દૂધને ફટાફટ ઠારવા માટે આ રીતના પાણીવાળા વાસણમાં રાખી દઈએ. હવે દૂધમાં ઘાટી મલાઈ જામે તેના માટે વિસ્કરની મદદથી આ રીતે દૂધને 2 થી 3 મિનિટ માટે ફેંટી લઈએ. તો તમે જોઈ શકો છો કે દૂધમાં એકદમ સરસ બબલ્સ આવી ગયા છે અને આપણું દૂધ પણ ફટાફટ ઠરી ગયું છે. હાથની આંગળીથી આ રીતે ચેક કરીએ અને દૂધ મીડિયમ ગરમ હોય મીન્સ દૂધ આપણું દહીં જમાવવા માટે એકદમ તૈયાર છે. હવે દૂધને કોઈ પણ સ્ટીલના વાસણમાં લઈ લઈએ. અહીંયા તમે સ્ટીલના વાસણની જગ્યાએ કેસરોલનો ઉપયોગ પણ કરી શકો છો. હા, બસ એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે દૂધ મીડિયમ જ ગરમ હોવું જોઈએ. જો દૂધ વધુ પડતું ગરમ હશે કે પછી એકદમ ઠરી ગયું હશે તો દહીં બરાબર નહીં જામે. હવે વાટકીમાં થોડું ગરમ દૂધ લીધેલું છે, તેમાં 1 મોટી ચમચી જેટલું દહીં એડ કરીને મિક્સ કરી લઈએ. આ પ્રોસેસને ટેમ્પરિંગ કર્યું કહેવાય છે. અને 1 લિટર દૂધ માટે 1 મોટી ચમચી જેટલું દહીંનું મેરવણનું માપ એકદમ પરફેક્ટ છે. હવે તૈયાર થયેલા મિશ્રણને દૂધમાં એડ કરીને હળવે હાથે હલાવી લઈએ. તો આપણું દહીં દૂધમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકણ ઢાંકીને દહીં જમાવવા માટે દૂધને આ રીતે કપડાથી ઢાંકીને રાખી દઈએ જેથી ગરમીને લીધે દૂધ એકદમ ફટાફટ જામી જાય. 4 થી 5 કલાક થઈ ગઈ છે, હવે દહીંને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે ઘરના જ દૂધમાંથી એકદમ ઘાટું મલાઈદાર ડેરીવાળા જેવું દહીં તૈયાર થઈ ગયું છે. હવે ઘરમાં રહેલા કોઈ પણ ઊંડા વાસણ ઉપર આ રીતે સૂપ ગાળવાનો કે પછી કોઈ પણ કાણાવાળું વાસણ રાખી દઈએ. હવે ચાઈના ઉપર આ રીતનું કોઈ પણ કોટનનું કે પછી મલમલનું કપડું રાખી દઈએ. હવે ઘરે જમાવેલું એકદમ ડેરીવાળા જેવું દહીંને કપડામાં એડ કરી દઈએ. હવે કપડાને ભેગું કરીને શરૂઆતમાં દહીંમાં રહેલું બધું જ પાણી કાઢી લઈએ અને પછી કપડામાં આ રીતે ગાંઠ બાંધી દઈએ. અને બાંધેલા દહીં ઉપર આ રીતનું કોઈ પણ વજનવાળું વાસણ રાખી દઈએ જેથી દહીંમાં રહેલું બધું જ પાણી ચાઈણાથી ગળાઈને બાઉલમાં ભેગું થઈ જાય. આ પ્રોસેસને લગભગ 2 થી 3 કલાક જેટલો સમય લાગે છે, તેથી વજન સહિત બાંધેલા દહીંને રેફ્રિજરેટરમાં રાખી દઈએ જેથી તે જરા પણ ખાટું ન થાય. તો લગભગ 3 થી 4 કલાક જેવું થઈ ગયું છે, હવે બાંધેલા દહીંને રેફ્રિજરેટરમાંથી કાઢી લઈએ. શરૂઆતમાં દહીં ઉપર રાખેલા વજનને આ રીતે લઈ લઈએ અને પછી તેને જોઈ લઈએ.
તો તમે જોઈ શકો છો કે દહીંમાંથી બધું જ પાણી એકદમ સારી રીતે નીકળીને આપણો એકદમ પરફેક્ટ મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. છે ને, બનાવો એકદમ સહેલો. હવે 500 ગ્રામ મેંગો મઠ્ઠા માટે આપણે કેટલી કેરી જોઈએ તે જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા 4 મીડિયમ સાઇઝની એકદમ પાકી કેરી લીધેલી છે. મેંગો મઠ્ઠો બનાવવા માટે હંમેશા પાકી કેરીનો જ ઉપયોગ કરવો, જેનાથી આપણો મઠ્ઠો એકદમ સરસ બને. આ 4 કેરીમાંથી 2 કેરીનો રસ કાઢવાનો છે, જેમાંથી આપણને 1/2 કપ જેટલો રસ મળે છે, અને 2 કેરીના ઝીણા પીસ મેંગો મઠ્ઠોમાં એડ કરવાના છે. હવે 4 કેરીના પીસ કરી લઈએ. હવે આ પીસમાંથી 1/2 કપ જેટલા કેરીના પીસ લઈને મિક્સર જારમાં એડ કરી દઈએ. અહીંયા આપણે કેરીના પીસને પીસતી વખતે જરા પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો, નહીં તો આપણો રસ ઢીલો થઈ જશે. હવે બધા જ પીસને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લઈએ. હવે તૈયાર થયેલા દહીંના મઠ્ઠાને મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. સાથે મેં 1/4 કપ જેટલી દળેલી ખાંડ લીધેલી છે. અહીંયા આપણે ખાંડનું પ્રમાણ થોડું ઓછું લેવાનું છે, કારણ કે કેરીમાં પોતાની જ મીઠાશ હોય છે. પણ જો તમને શ્રીખંડ વધુ ગળો ભાવતો હોય તો તમે 1/2 કપ જેટલી દળેલી ખાંડ લઈ શકો છો. સાથે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરેલો 1/2 કપ જેટલો કેરીનો રસ એડ કરી દઈએ. અહીંયા આપણે 1/2 કપ કે પછી 3/4 કપ જેટલો જ રસ લેવાનો છે. જો આપણે રસનું પ્રમાણ વધારી દેશું તો આપણો મેંગો મઠ્ઠો થોડો ઢીલો થઈ જશે. હવે બધી જ વસ્તુને ચમચાથી હળવે હાથે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે કોઈ પણ જાતના ઇલેક્ટ્રિક બ્લેન્ડર કે પછી હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ વસ્તુ મિક્સ કરવા નથી કરવાનો, નહીં તો તેની ગરમીને લીધે આપણો મેંગો મઠ્ઠો ઢીલો થઈ જશે. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને મેંગો મઠ્ઠાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. હવે આપણા મેંગો મઠ્ઠાને એકદમ સ્મૂધ મીઠાઈવાળાની દુકાન જેવો બનાવવા માટે મેં અહીંયા ઊંડા બાઉલ ઉપર ચાયણી રાખેલી છે. તમે ચાયણીની જગ્યાએ કોઈ પણ કાણાવાળું વાસણ રાખી શકો છો. હવે તૈયાર થયેલો મેંગો મઠ્ઠો એડ કરી દઈએ અને બસ, પછી ચમચાની મદદથી આ રીતે તેને એકદમ સારી રીતે ચાળી લઈએ. તો તમે જોઈ શકો છો કે ફક્ત 1-2 મિનિટમાં બધો જ મઠ્ઠો ચડાઈ ગયો છે અને મઠ્ઠામાં રહેલી આ રીતની આખી ખાંડ અને કોઈ પણ જાતના કેરીના રેસા આ રીતે ચાયણામાં રહી ગયા છે. હવે ચાયણામાં સ્ટ્રેન થયેલો બધો જ એકદમ સ્મૂધ આપણો મેંગો મઠ્ઠો આ રીતે લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો ક્રીમી મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. હવે આપણે 2 કેરીના જે પીસ કરેલા હતા તેને મઠ્ઠામાં એડ કરીને હળવે હાથે આ રીતે મિક્સ કરી લઈએ. કેરીના પીસ જ્યારે મઠ્ઠો ખાતી વખતે મોઢામાં આવે છે ત્યારે તેનો સ્વાદ તો એકદમ સરસ લાગે છે. હવે મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો એલચી પાવડર લીધેલો છે. એલચી પાવડર નાખવો ઓપ્શનલ છે, પણ તેનો સ્વાદ મઠ્ઠામાં એકદમ સરસ લાગે છે. તેને એડ કરીને મિક્સ કરી લઈએ. હવે તૈયાર થયેલા મેંગો મઠ્ઠાને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો થીક, ક્રીમી અને સ્વાદમાં સુપર ટેસ્ટી મેંગો મઠ્ઠો ઘરે બનાવો તો એકદમ સહેલો છે. હવે તૈયાર થયેલા મેંગો મઠ્ઠાને સર્વ કરતા પહેલા 2 કલાક માટે રેફ્રિજરેટરમાં ઠંડો કરી લઈએ. તો એકદમ ઠંડો બજાર જેવો મેંગો મઠ્ઠાને સર્વ કરતા પહેલા ઉપરથી થોડા કેરીના પીસ અને પિસ્તાની કતરનથી ગાર્નિશ કરી લઈએ. તો ઉનાળાની આ સિઝનમાં એકદમ મીઠાઈવાળાની દુકાન જેવો મેંગો મઠ્ઠો જો એકવાર ઘરે બનાવશો તો બજારમાંથી ક્યારેય નહીં લેવો પડે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.